પંચમહાલ ના હાલોલ તાલુકાની ઘનસર વાવ પંચાયત નું નવું બાંધકામ પર ગ્રામજનો ના આક્ષેપો. ગામના નાગરિકો દ્વારા પંચાયત નું બાંધકામ યોગ્ય નથી તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું. કોન્ટ્રાક્ટર દ્વારા બે માળની પંચાયત ફક્ત એક કોલમ પર. ઘનસર વાવ ગ્રામ પંચાયત માં રહેતા અને મિસ્ત્રી કામ કરતા નાગરિક દ્વારા બોગસ કામ ના આક્ષેપ કરવામાં આવ્યા. એચબીએન ટીવી ન્યૂઝ દ્વારા ગામના નાગરિક અને મિસ્ત્રી કામ કરતા વ્યક્તિ સાથે વાતચીત કરતા જાણવા મળ્યું. જે મુવાળી થયું છે એ પરમાન થવું જોઈએ, નકતો બનાવો નહીં. અહીંયા બીજે બનાવો, તમારે જે બનાવો હોય તે બીજી પંચાયતમાં, પણ અહીં બનાવવું નથી. આપણે આ પંચાયત ઓફિસ બને છે આ રીતના બિલકુલ કુલમ વગર થાય નહીં, બરાબર છે? કોઈ દેખરેખ રાખવા આવતું નથી. કામ કેવું થાય છે? કામ નથી બરોબર થતું. આ કોલમ જ નથી ભર્યા, પછી કઈ રીતનું બનાવવાનું હોય? એને કોલમ બીમ ઊભા કર્યા નહીં, એમને મેં બનાવી દેશે, કઈ રીતના થાય? કશું થાય ના. જે મુવાડી પંચાયતને થાય છે ગ્રાન્ટ એ રીતના થવી જોઈએ અહીંયા, અને થવી જ જોઈએ, નકતો બનાવવાનું બંધ રાખો. કજી 25 લાખના ચાલુ કરીશું, 25 લાખનું બનાવવાનું. આ 25 લાખનું બનાવશે કજી? આ તનીને બહાર લાવી દીધું છે ખાલી ખાલી. આ બે લાતો માથે તૂટી જાય એવું બનાવ્યું છે. ને પાછું જોવા આવો તમે, મનીલાલ મારો નામ, ઘનસર વાવ. આજે વાવ પંચાયતની ઓફિસ જે બને છે, વાવ પંચાયતની, કે ધારો કે 23x23ની રૂમ ઓફિસ બને છે, તો એનીમાં અત્યારે એક જ કુલમ છે. કમસે કમ 9 કુલમ આવો જોઈએ, તેને બદલે અત્યારે એક જ કુલમ છે. કમસે કમ 4 કુલમ મૂકેને તો એ કમસે કમ 5-10 વર્ષ સુધી ટકી શકે. આ કોઈ ટકવાની હક નથી. આ તમે કયા આધારે એવું કહી શકો? કેમ કે આ ચંતર ઉપર લે તો કોઈ એવું જ નહીં કહેવાયનું. પણ તમે કયા આધારે કહો છો કે ભાઈ આ કોલમ એકની જગ્યાએ 4 લેવા જોઈએ, એક જ કોલમ છે એવી? હા, તો તમને કોઈ આ કામનો અનુભવ છે? એવું કામનો અનુભવ ખરો ને. તમે અત્યારે શું કામ કરો? હું મિસ્ત્રી કામ જ કરું છું. તમે મિસ્ત્રી કામ કરો, તમને એવો અનુભવ છે કે આ જે કોલમ લેવાય છે યોગ્ય નથી? યોગ્ય ના કહેવાય ને, એક જ કોલમ એટલે કાલ ઉઠીને કોઈ છે જ, જો ધક્કો આવે ને તો પણ ના પડી શકીએ. કારણ કે એકલું ચંતર ઉપર ટકી શકે ના, કમસે કમ કુલમ હોવા જોઈએ. પહેલાં હતી એ રીતના હતી, કુલમ વગરની હતી, તો અત્યારે કોઈ ઉપયોગમાં જ નહીં લાગી. તમારો હવે શું કહેવું છે આ બાબતે? એટલે એ બાબતે એટલું જ કહેવું છે કે આ કમસે કમ 4 કુલમ તો તમે મૂકો. આની મને શું નામ તમારું? મારું નામ મહિપત છે. હું પિંગી અહીં વાવ રહું છું, મંદિર ફરિયાની અંદર. રિપોર્ટર નવનીત સિંહ ગોહિલ, હાલોલ.